હરે કૃષ્ણ. તો તમારી સમક્ષ જે ગોલોક ચાર્ટ છે એ હવે આપણે જોવા જઈ રહ્યા છે. તો ત્યાં તમે જોઈ શકો છો કે એક બ્રહ્માંડમાં તો આપણે જોઈએ નીચે જે દેખાઈ રહ્યું છે કે આપણને એક જ વિષ્ણુનું નામ સાંભળેલું હોય છે ને જનરલી, કે વિષ્ણુ. પણ અહીંયા આપણે જોઈશું તો આપણને ખબર પડશે કે જે તમને દેખાઈ રહ્યા છે બ્લુ કલરના ઉપર જે લેટેલા છે તો એ છે કારણોદકશાહી વિષ્ણુ અથવા તો મહાવિષ્ણુ. તો એ જે મહાવિષ્ણુ છે ને એમના જેટલા પણ રંધ્રો છે, એટલે કે જેટલા પણ આ રોમકૂપો છે, પોર્સ જે હોય છે ને આપણા સ્કિનમાં, તો એટલા બધામાંથી એક બ્રહ્માંડની રચના થાય છે. અને જ્યારે એ શ્વાસ લે છે ત્યારે બધા બ્રહ્માંડ એમની અંદર સમાઈ જાય છે. અને જ્યારે આ શ્વાસોચ્છ્વાસ કરે છે, શ્વાસનો ઉચ્છ્વાસ કરે છે, ત્યારે બધા બ્રહ્માંડ પ્રકટ થાય છે બહાર. તો પછી એ જે કારણોદકશાહી વિષ્ણુ છે એ જ્યારે રમાદેવી ઉપર દૃષ્ટિપાત કરે છે તો પછી એને ગર્ભાન્વિત કરે છે અને બધા જે જીવો છે એ પ્રકટ થાય છે એના પાછળ. અને પછી ત્યાં તમે જોઈ શકો છો કે શંભુ એટલે કે શિવજી છે, એમનું કામ છે ભૌતિક જગતનું જ્યારે વિનાશ કરવાનું હોય છે. અને દુર્ગાજી છે બાજુમાં. આ આખો જે જગત છે ને એ દુર્ગ રૂપમાં છે. દુર્ગ એટલે કે કિલ્લો. તો એનું જે રક્ષણ કરે છે એને આપણે દુર્ગા કહીએ છીએ. તો નીચે એક બ્રહ્માંડ છે. હવે આવા તો અસંખ્ય બ્રહ્માંડો જે છે મહાવિષ્ણુ કારણોદકશાહી વિષ્ણુના રોમકૂપોથી નીકળ્યા કરે છે. તો એક બ્રહ્માંડની રચના તમારી સમક્ષ છે, એ હવે આપણે સમજવા જઈ રહ્યા છે. તો એમાં તમે જોઈ શકો છો કે પ્રત્યેક બ્રહ્માંડની અંદર પછી ગર્ભોદકશાહી વિષ્ણુના રૂપમાં વિષ્ણુજી ત્યાં એન્ટર થાય છે. જેટલા પણ બ્રહ્માંડ છે પ્રત્યેક બ્રહ્માંડમાં એક વિષ્ણુ એન્ટર થાય છે, જેને આપણે ઓળખીએ છીએ ગર્ભોદકશાહી વિષ્ણુના નામથી. પછી એ જે ગર્ભોદકશાહી વિષ્ણુ છે ને, જો લક્ષ્મીજી તમે જોઈ શકો છો કે લક્ષ્મીજી એમની સેવા કરી રહ્યા છે. તો એ વિષ્ણુના નાભીમાંથી એક કમળ નીકળે છે અને એમાંથી બ્રહ્માજીનું જે છે સર્જન થાય છે. પછી એ જે બ્રહ્માજી છે, પ્રત્યેક બ્રહ્માંડના બ્રહ્માજી અલગ અલગ હોય છે. તો એ જે બ્રહ્માજી છે એ પછી સૃષ્ટિનું સર્જન કરે છે અને 14 લોકની એ રચના કરે છે. તો 14 લોક જે છે, હવે આમાં તમને એટલો ક્લિયરિટી નહીં દેખાય, પણ તમે પછી ટ્રાય કરજો તો તમને જો તમારી પાસે આવશે એમાં તમને જો દેખાય તો 14 લોક જે છે, 14 લોકમાંથી આપણું જે છે એ આવે છે 6ઠ્ઠા નંબરનું આવે છે કે ભૂરલોક. ભૂરલોક આપણે હમણાં છીએ ભૂરલોકમાં 7મા નંબરનું. તો આપણી ઉપર જે છે એ 6 લોક છે અને આપણી નીચે 7 લોક છે. પૃથ્વીલોક એટલે ભૂરલોક જે છે. ભૂરલોક એટલે કેવલ પૃથ્વીલોક નહીં, તો પૃથ્વી સમક્ષ જેટલા પણ ગ્રહો છે ને એ ભૂરલોકમાં આવે છે. તો આવી રીતના જે છે આ બધી રચના છે. 14 લોકના અધિપતિ એવી રીતે આપણે કહીએ છીએ ને. તો 14 લોકમાંથી આપણે ભૂરલોક ઉપર છીએ. એનાથી પછી ઉપરના અલગ અલગ લોકો આવે છે. સ્વર્ગલોક આવે છે, પછી શિવજીનો લોક આવે છે, અને સૌથી ઉચ્ચતર જે લોક છે ભૌતિક જગતનું એ છે સત્યલોક, જે બ્રહ્માજીનો લોક છે. અને નીચે અલગ અલગ તલ, સુતલ, પાતાલ, રસાતલ, આવી રીતે 7 લોક નીચેના છે, પૃથ્વી લોકના નીચેના જે છે. અને એના પણ નીચે આવી છે 28 ટાઈપના નરક. 28 નરક ત્યાં હોય છે. તો જેવા પાપ કર્મ હોય એના અકોર્ડિંગ ત્યાં સજા મળી છે. તો આવી રીતે એક બ્રહ્માંડની રચના તમારી સમક્ષ છે. તો પછી આ જે છે એક બ્રહ્માંડની રચનામાં જે ગર્ભોદકશાહી વિષ્ણુથી બ્રહ્માજી પ્રકટ થયા અને પછી 14 લોક, એમાંથી આપણું એક ગ્રહ આવે છે ભૂરલોક કરીને. તો એવા તો અસંખ્ય બ્રહ્માંડો, જો આની આજુબાજુ જેટલા પણ આપણને દેખાઈ રહ્યા છે ને ગોલ્ડન કલરના, એ બધા બ્રહ્માંડો છે. તો હવે આપણો જે ભૂરલોક છે એને જ પાર કરીને બીજા લોક સુધી નથી જઈ શકતા. એના ઉચ્ચતર જે લોકો છે ત્યાં સુધી પણ જવું આપણી માટે ખૂબ જ મુશ્કેલ છે. આપણે તો મંગળ અને ચંદ્ર સુધી જ આપણને એમ થાય, એટલી પણ શોધ કરી લઈએ છીએ તો એમ થાય છે કે બહુ શોધ કરી લીધી છે મોડર્ન સાયન્સે. પણ એવું નથી. આપણે જે આપણા ઉપરનું ગ્રહ છે, આપણું ગ્રહ પાર કરીને જે ઉપરનું લોક આવે છે એ પણ આપણે ત્યાં પહોંચી શકતા નથી. તો આ જે એક બ્રહ્માંડ છે એની આજુબાજુ તમને અલગ અલગ કવરિંગ દેખાઈ રહ્યા છે. તો એ કવરિંગ પાર કરીને પછી આધ્યાત્મિક જગત સુધી જવું એ આપણી માટે પોસિબલ નથી. પણ તમે જોઈ શકો છો કે એક વ્હાઈટ કલરની દોરીની જેમ તમને દેખાઈ રહ્યું છે. તો એ જે વ્હાઈટ કલરનો છે ને એ છે હરે કૃષ્ણ મહામંત્ર. તો જો આપણે હરે કૃષ્ણ મહામંત્રનો સહારો લઈએ તો આપણે આ જગતને પાર કરીને સીધો, જે આપણે જોયું હતું કે ભગવાન કૃષ્ણનું જે પોતાનું ઓરિજિનલ ધામ છે ત્યાં સુધી આપણે પહોંચી શકીશું. તો હવે આ એક બ્રહ્માંડની રચના જોઈએ આપણે. એવા અસંખ્ય બ્રહ્માંડો છે અને એના ઉપર તમે જોઈ શકો છો કે ઉપર જે યલો કલરનું દેખાઈ રહ્યું છે ને, નીચે બ્લેક છે અને ઉપર જે યલો છે એ છે સદાશિવ લોક. તો ત્યાંના જે આધ્યાત્મિક જગતના શિવજી છે. તો એ શિવજી કોણ છે?
તો વિષ્ણુના જ એક અવતાર છે. વિષ્ણુજી જયારે પોતાનો વિસ્તાર કરે છે તો એવી રીતે એ સદાશિવ રૂપે ત્યાં નિવાસ કરે છે. પછી રાધાજી અને કૃષ્ણ જે છે પોતપોતાના અલગ અલગ વિસ્તાર કરે છે. જ્યારે શિવના રૂપે કૃષ્ણ પોતાનો જ વિસ્તાર કરે છે ત્યારે પાર્વતીના રૂપે રાધાજી પોતાનો વિસ્તાર કરે છે. આવી રીતના હોય છે. તો વિષ્ણુના રૂપમાં જયારે કૃષ્ણ પોતાનું ઇન્કાર્નેશન કરે છે ત્યારે રાધાજી લક્ષ્મીના રૂપમાં ઇન્કાર્નેશન કરે છે પોતાનું. તો હવે જે બીજો છે બ્લુ કલરનો એ છે વૈકુંઠ લોક. તો આ જે વૈકુંઠ લોક છે ત્યાં વિષ્ણુના રૂપમાં ભગવાન હોય છે. એટલે કે સરળ ભાષામાં જો આપણે સમજવા જઈએ તો ભગવાન જયારે કોઈ વ્યક્તિ છે એ જયારે પોતાના ઓફિસમાં છે ત્યારે એનું ગેટઅપ કેવું હોય અને જયારે પોતાના ઘરે હોય ત્યારે એનું ગેટઅપ કેવું હોય. ઓફિસમાં હોય તો જનરલી સૂટ બૂટ પહેરીને આવું ફોર્મલ ડ્રેસ પહેરીને હોય ને, અને ઘરે કેવી રીતે હોય એ. તો એવી રીતે આપણે એને સમજી શકીએ કે ભગવાન કૃષ્ણ જયારે પોતાના ઘરે છે, પોતાના ઓરિજિનલ ધામમાં છે ત્યારે એ કૃષ્ણ સ્વરૂપમાં છે, ગાયોને ચારે છે, પોતાના ગોપ બાળો સાથે લીલાઓ કરે છે. અને વિષ્ણુ રૂપમાં જયારે છે ત્યારે એ ઓફિસમાં છે. તો ત્યાં બધા જેટલા પણ લોકો છે એ એક જ ત્યાં ભાવમાં ભગવાન વિષ્ણુને ભજી શકે છે, સાખ્ય ભાવમાં. કારણ કે ભગવાન વિષ્ણુ ત્યાંના ખૂબ ઐશ્વર્યવાન છે, તો ત્યાંના સ્વામી છે. જેટલા પણ બ્રહ્માંડો છે ને, અલગ અલગ બ્રહ્માંડ આપણે જોયા કે અસંખ્ય છે, ત્યાં બધાના વિષ્ણુ અને ત્યાં બધાના શિવજી અને બ્રહ્માજીની ત્યાં સભા ભરાય છે. પછી એમને પૂછે છે વિષ્ણુજી કે બતાવો તમારા બ્રહ્માંડમાં કોઈ પ્રોબ્લેમ છે, કેવી રીતે ચાલી રહ્યું છે, બધું બરાબર ચાલે છે? તો એવી રીતે બ્રહ્માજીને પૂછે છે. પછી શિવજીને પૂછે છે ક્યારે વિનાશ થવાનો છે આ જે બ્રહ્માંડ છે એનું. આવી રીતે ત્યાં સભાઓ ભરાય છે. એક વખતની ઘટના છે કે જયારે બ્રહ્માજી છે ને એ દ્વારિકા જાય છે ભગવાન કૃષ્ણને મળવા. તો ત્યાં દ્વારિકામાં જાય છે તો દ્વારપાલ એમને પૂછે છે કે તમે ક્યાંથી આવ્યા છો? તો એ કહે છે કે હું બ્રહ્માજી છું. તો પછી અંદર જઈને કૃષ્ણ ભગવાનને કહે છે કે બ્રહ્માજી મળવા આવ્યા છે. તો કૃષ્ણ ભગવાન કહે છે કે પૂછો તો એમને કયા બ્રહ્માંડના બ્રહ્માજી છે. દ્વારપાલ આવીને પૂછે છે કયા બ્રહ્માંડના બ્રહ્માજી છો તમે? તો બ્રહ્માજીને એક ક્ષણ માટે લાગે છે કે એવું કેવું પ્રશ્ન પૂછ્યો, હું તો બ્રહ્માજી છું, મેં તો સર્જન કર્યું છે અને મને પૂછી રહ્યા છે કે કયા બ્રહ્માંડના બ્રહ્માજી છો. તો પછી ફરીથી અંદર જાય છે. તો પછી કૃષ્ણ ભગવાન કહે છે કે ઠીક છે એમને મોકલી દો અંદર. તો દ્વારપાલ આવીને એમને અંદર મોકલી દે છે. પછી જયારે અંદર જાય છે બ્રહ્માજી ત્યારે જોઈ છે તો એક મોટી સભા હોય છે, એક મોટો હોલ હોય છે ત્યાં, અને ઠન ઠન એમને અવાજ આવે છે. તો એ જોઈ છે ધ્યાનથી કે શું થઈ રહ્યું છે. તો એમને ખબર પડી છે કે અસંખ્ય બ્રહ્માજી ત્યાં હતા, બધા લોકના બ્રહ્માજી હતા, અલગ અલગ બ્રહ્માજી, અને એ દંડવત પ્રણામ કરી રહ્યા હતા ભગવાનને. તો જયારે એમનો માથાનો મુકુટ નીચે માર્બલને અડે છે ને ત્યારે એનો ઠન ઠન આવો અવાજ થાય છે. તો અલગ અલગ બ્રહ્માંડના બ્રહ્માજી અલગ અલગ હોય છે. આપણું જે બ્રહ્માંડ છે એના બ્રહ્માજી 4 મુખવાળા છે, પણ અલગ અલગ બ્રહ્માજી હોય છે. કોઈ 8 મુખવાળા છે, કોઈ 10 મુખવાળા છે, કોઈ 100 મુખવાળા પણ બ્રહ્માજી છે. તો આવી રીતે અલગ અલગ બ્રહ્માજી છે. તો આ છે આખો વૈકુંઠ લોક. વૈકુંઠ લોક થી ઉપર આપણે જોઈ શકીએ છીએ કે અયોધ્યા નગરી છે. અયોધ્યા નગરી, જગન્નાથપુરી, મથુરાધામ, દ્વારિકાધામ એ બધું એની ઉપર આવે છે, વૈકુંઠ ધામથી ઉપર. આ બધા પણ આધ્યાત્મિક જગતમાં પણ આ બધા છે. કારણ કે આપણી પાસે જે કંઈ પણ છે અહીંયા ભૌતિક જગતમાં એ આધ્યાત્મિક જગતનું પરાવર્તન જ છે, તો રિફ્લેક્શન છે. તો એવી રીતે જે ત્યાં ઓરિજિનલ ધામ ત્યાં છે અને આપણે અહીંયા જે છે રિફ્લેક્શન છે એનું. તો આ જે પિંક કલરનું છે લોટસના શેપમાં, આ છે ગોલોક વૃંદાવન ધામ. આપણે વારંવાર વાત કરી છે ને કે ભગવાનનું ધામ, ભગવાન પોતે પણ 15મા અધ્યાયમાં પોતાના ધામનું વર્ણન કરે છે. તો ભગવાનનું જે ઓરિજિનલ ધામ છે એ છે ગોલોક વૃંદાવન ધામ, જ્યાં એ રાધાજી સાથે, રાધાજીની પછી ત્યાં અષ્ટ સખીઓ એમની મદદ કરે છે, અને ગોપ બાળો છે બધા સાથે એ પોતાના બધા શાશ્વત ભક્ત છે ભગવાનના ત્યાં, એમની સાથે નિત્ય લીલા એમની ચાલ્યા કરે છે. તો આ ગોલોક ધામનો આપણે જે કહીએ છીએ કે અહીંયા જો આપણે જઈએ તો પછી આપણે વારંવાર જન્મ મૃત્યુમાં ફસાવવું પડતું નથી. તો આપણું ઓરિજિનલ એડ્રેસ એ જ છે. આપણે બધા પહેલા ત્યાં જ હતા, પણ જયારે આપણે ભગવાનથી ઈર્ષ્યા કરી કે ભગવાન તમે જ બધું ભોગવવાનું, અમે નહીં, તો પછી એના પાછળ ભગવાન આપણે સ્વતંત્રતા આપે છે કે તારે ભોગવવાની ઈચ્છા છે તો ચાલ તને પણ એક એવી વ્યવસ્થા હું કરી આપું છું. તો આવી રીતે આપણને બધાને આ ભૌતિક જગતમાં જન્મ લેવું પડે છે. તો હવે આપણે જોઈશું કે તમને એમ થશે કે હવે આ ગોલોક ચાર્ટ બતાવી રહ્યા છો, તો આ જે કૃષ્ણ ભગવાન છે એ પોતાનું જે છે વિસ્તરણ કરે છે. શ્રીમદ ભાગવતમમાં આ ઉલ્લેખ આવે છે. શ્રીમદ ભાગવતમ જયારે આપણે વાંચીએ ત્યારે ખબર પડે છે કે સંકર્ષણ રૂપમાં એ પહેલું પોતાનું વિસ્તાર કરે છે. તો સંકર્ષણ
પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ એવી રીતે. અને પછી ફરીથી એનાથી સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, વાસુદેવ આવી રીતે ઇન્કાર્નેશન થાય છે. અને એનાથી પછી મહાવિષ્ણુ, જે આપણે જોયું હતું કે બધા એમના રોમકૂપોથી બ્રહ્માંડની રચના થાય છે, એ મહાવિષ્ણુ આવે છે સંકર્ષણથી. પ્રથમ પુરુષ અવતાર ભગવાનનું મહાવિષ્ણુ છે. તો હવે આપણને એમ થશે કે આવું બધું ગોલોકચાર તમે ક્યાંથી લઈ આવ્યા છો? તો એના શાસ્ત્રોક્ત ઘણા બધા સંદર્ભો આપેલા છે. તો અહીંયા લેફ્ટ સાઈડમાં તમે જોઈ શકો છો કે ઘણા બધા શાસ્ત્રોના ત્યાં રેફરન્સ આપેલા છે. બ્રહ્મ સંહિતામાં એનું રેફરન્સ છે, અને બૃહદ ભાગવતમાં એનું રેફરન્સ આવે છે. આ બધા ઉલ્લેખ શાસ્ત્રોના સંદર્ભથી આપણા જે આચાર્યો છે એમણે આપણને આ સમજાવ્યું છે, અને ભગવાનના જે ભક્તો છે એમણે આ ચાર્ટ આપણી માટે બનાવી આપ્યું છે, જેનાથી આપણને સમજવામાં સરળતા થાય. અને પછી રાઈટ સાઈડમાં આપેલું છે કે એક જે બ્રહ્માંડ છે તો એમાંથી જે ભૂરલોક છે એ કેવી રીતે હોય છે. તો ત્યાં આપણે જોઈ શકીએ કે હમણાં મેં જે વાત કરી હતી ભગવાનના 4 અવતારની, એ પણ ત્યાં આપેલું છે. યલો કલરનું જે ચાર્ટ છે એમાં. અને પછી જે સર્કલ છે ને એમાં વચમાં આપણે જોઈ શકીએ તો મેરુ પર્વત છે. તો મેરુ પર્વત જે છે એને કોઈ પણ પાર કરી શકે નહીં. તો આપણે પણ જયારે સુમેરુ મણકો કહીએ છીએ ને માળામાં, એટલે આપણે એને ક્રોસ નથી કરતા, એને પાર નથી કરતા. તો એની આજુબાજુ જે છે દ્વીપ સ્ટાર્ટ થાય છે. 7 દ્વીપ અને 7 સમુદ્ર એ આપણે સાંભળેલું છે. તો શાસ્ત્રોમાં એનું ખૂબ ડિટેલ વર્ણન છે. અલગ અલગ મહાસાગર ત્યાં હોય છે. દૂધના મહાસાગર છે, દહીંના મહાસાગર છે, મધના છે. જયારે શ્રીમદ ભાગવતમ વાંચીએ છીએ ત્યારે ડિટેલમાં એનો ઉલ્લેખ આવે છે. તો પહેલું જ જે છે એ આવે છે જંબુદ્વીપ, જેમાં આપણે પૃથ્વી જે છે એ સમાવેલી છે. તો જયારે આપણે રામાયણમાં જોઈએ છીએ લવ કુશ વાળું જયારે આવે છે એમાં, તો એ લોકો ગીત ગાય છે ને કે જંબુ દ્વીપે ભરત ખંડે. તો આ જે જંબુદ્વીપ છે એ વચમાં જે બ્લેક કલરનું તમે જોઈ રહ્યા છો, જેમાં આપણી પૃથ્વી પણ સમાવિષ્ટ છે. તો આવી રીતે આ એક બ્રહ્માંડની રચના તમારી સમક્ષ છે. તો હવે આપણે સમજવાની કોશિશ કરી છે ગોલોક વૃંદાવન ધામને, જે ભગવાનનું શાશ્વત ધામ છે. તો આની પાછળ આપણને ખબર હોવું જોઈએ કે આપણે ક્યાં જવાનું છે, આપણે હમણાં ક્યાં છે, આપણી પોઝિશન ક્યાં છે, ભૌતિક જગતમાં કયા જગ્યા ઉપર આપણે છીએ, અને આપણે જવાનું ક્યાં છે એની સાથે આપણને ખબર પડે છે. હરે કૃષ્ણ. પ્રભુજી સ્ટોપ કરી દેજો શેરિંગ. તો હવે આજે આપણે જઈ રહ્યા છીએ આગળનું આપણું જે અધ્યાય છે. હરે કૃષ્ણ. તો આપણી બધાની સમક્ષ છે પ્રભુપાદજીના આશીર્વાદ લઈએ અને આજનું અધ્યાય આપણે સમજવાની કોશિશ કરીએ. તો આજનો અધ્યાય છે કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, અથવા તો કર્મ સંન્યાસ યોગ પણ આ અધ્યાયને કહેવામાં આવે છે. તો 5મા અધ્યાયની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો અધ્યાય 5ની ઝાંખી તમારી સમક્ષ છે. તો પહેલા ભાગમાં 4 ભાગમાં એ વિભાજિત છે. તો પહેલા ભાગમાં અર્જુનજી પ્રશ્ન પૂછવાના છે કે સંન્યાસ કે કર્મયોગ, કર્મથી સંન્યાસ લેવું ઉત્તમ ગણાશે અથવા તો કર્મ કરવું ઉત્તમ ગણાશે, કૃષ્ણજીને સવાલ કરે છે. પછી કર્મયોગ સંન્યાસ કરતા સરળ છે, ભગવાને સમજાવશે. નિષ્કામ કર્મ બંધનમાંથી મુક્ત કરે છે. કર્મ બંધનથી આપણને મુક્ત થવું હોય તો કેવા કર્મ કરવા જોઈએ. કર્મયોગ જે 3જો અધ્યાય હતો એમાં પણ ભગવાને બતાવેલું હતું, અને અહીંયા પણ ભગવાન ફરીથી વર્ણન કરશે. અને સર્વોચ્ચ પર ધ્યાન કેન્દ્રિત કરીને, એટલે કે સર્વોચ્ચ એટલે કે કૃષ્ણ ભગવાન ઉપર જો આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ તો મુક્તિને કેવી રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ એ હવે એમાં ભગવાન આપણને બતાવવાના છે. તો અર્જુનજીની મૂંઝવણ, અર્જુનજીને થાય છે કે પહેલા તો તમે કહો છો યુદ્ધ કર, પછી તમે કહો છો કે જ્ઞાન યોગ આપ્યું તમે મને કાલે, તો જ્ઞાન યોગ, તો જ્ઞાન કરું, હવે જ્ઞાન યોગ જે બતાવ્યું છે એમાં હું આગળ વધું કે હવે ફરીથી હું યુદ્ધ કરું. તો શું કરવું જોઈએ હવે મને, કર્મનો ત્યાગ કરું કે કર્મ કરું, મને કન્ફ્યુઝન થઈ રહ્યું છે. તો પહેલા શ્લોકમાં અર્જુનજી પૂછી રહ્યા છે. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ શંસસી યચ્છ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુનજી અહીંયા પૂછી રહ્યા છે ફરીથી યત શ્રેય. અર્જુનજી પૂછે છે કે મારી માટે જે શ્રેય હોય, શ્રેય અને પ્રેય આપણે જોઈ રહ્યા છીએ 2-3 દિવસથી કન્ટિન્યુ. તો હવે તમે મને બતાવો કે શ્રેય એટલે શું અને પ્રેય એટલે શું. હરે કૃષ્ણ. લોંગ ટર્મ માટે આપણા માટે બેનિફિશિયલ હોય એને શું કહેવાય, શ્રેય. અને પ્રેય એટલે
હરે કૃષ્ણ. શોર્ટ ટર્મ બેનિફિશિયલ જે છે એને આપણે પ્રેય કહીએ છીએ. તો અર્જુનજી જ્યારે પણ કૃષ્ણ પાસે માંગે છે ત્યારે શ્રેય માંગે છે. તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. હવે અર્જુનજી ફરીથી કન્ફ્યુઝ થઈ રહ્યા છે અહીંયા કે કર્મનો ત્યાગ કરવા કહો છો, પછી ભક્તિયુક્ત કર્મ કરવાનો કહો છો. કર્મનો ત્યાગ કેવી રીતે કે જે પાપ માં મૂકી દે આવા કર્મનો ત્યાગ કરવાનો છે એ જયારે સમજાવતા હતા ને ભગવાન, તો અર્જુનજી એ રીતે પૂછે છે કે મારી માટે હવે કયું કલ્યાણકારી છે, કર્મનો ત્યાગ કરવો અથવા તો ભક્તિયુક્ત કામમાં આગળ વધવું, શું કરવું જોઈએ મને. તો અર્જુનજીની ગેરસમજ કેવી રીતે થઈ છે એ હવે આપણે જોઈશું. શુષ્ક માનસિક અટકળો કરતા ભક્તિમય સેવા શ્રેષ્ઠ છે એ ભગવાન સમજાવવાના છે. તો બીજા અધ્યાયમાં જયારે 11 થી 30 શ્લોક સુધી કૃષ્ણ ભગવાને શું બતાવ્યું હતું, કૃષ્ણ દ્વારા વર્ણવેલ આત્માનું જ્ઞાન આપ્યું હતું ને કૃષ્ણ ભગવાન કે આપણે શરીર નથી તો શું કામ શોક કરી રહ્યું છે, આપણે તો આત્મા છીએ. તો પછી અર્જુનજીને લાગે છે કે આત્મા છે તો પછી શું કામ હું યુદ્ધ કરું, તો પછી આત્માને તો કઈ કરવાની જરૂર જ નથી, તો શું કામ હું યુદ્ધ પણ કરું. પછી શ્લોક 31 થી 37 સુધી કૃષ્ણ ભગવાને બતાવ્યું હતું કે નિયત ફરજ સમજાવી હતી કે નિયત ફરજ જે આપણી છે એ ક્યારે પણ છોડવી ન જોઈએ, એ જરૂરથી કરવું જોઈએ. પછી શ્લોક 42 થી 45 સુધી બતાવ્યું હતું કે ફળદાયી પ્રવૃત્તિઓને લીધે આત્માનું ફસાવવું, કે કેવી રીતે આત્મા જે છે એ ફસાઈ જાય છે ફળદાયી પ્રવૃત્તિઓમાં. ફળની કામના સાથે જે પણ કામ કરીએ છીએ તો એમાં આત્મા કેવી રીતે ફસાઈ જાય છે. પછી 46 થી 53 બીજા અધ્યાયનો જે શ્લોક હતા એમાં ભક્તિમય સેવા દ્વારા ઉપાધિથી છૂટવાની પ્રક્રિયા સમજાવી હતી. પછી ત્રીજા અધ્યાયમાં શ્લોક 17 અને 18 જ્ઞાનમાં વ્યક્તિ માટે કોઈ ફરજ નથી તેમ સમજાવ્યું છે કે જો જ્ઞાનમાં આપણે આગળ વધીએ, જ્ઞાનમાં આપણે સ્થિત હોઈએ છીએ તો પછી કોઈ ફરજ બાકી રહેતી નથી. પછી અધ્યાય 4 શ્લોક 33 તમામ પ્રકારના ત્યાગ કાર્ય જ્ઞાનમાં પરિણમે છે તે સમજાવ્યું હતું કે જે પણ ત્યાગ કરીએ છીએ એ બધા જ્ઞાનમાં પરિણમે છે એવું દિવ્ય જ્ઞાનમાં ભગવાને બતાવ્યું હતું. અને ચોથા અધ્યાયના છેલ્લા શ્લોકમાં કૃષ્ણે ફરીથી અર્જુનને ઉઠો ને લડવાનું કહ્યું હતું. આવી રીતે અર્જુનજીને મૂંઝવણમાં મૂક્યો. તો પછી અર્જુનજીને હવે ખૂબ કન્ફ્યુઝન થાય છે કે ત્યાગ કરવું શ્રેષ્ઠ હશે મારી માટે અથવા તો કામ કરવું એટલે કે લડવું. તો કયું સારું છે, કર્મ સંન્યાસ કે કર્મ યોગ. તમારી સમક્ષ બે પિક્ચર્સ છે તો તમે જણાવો કે કયું સારું છે બંને કરતા. કર્મ છોડીને ગુફામાં જઈને સંન્યાસ લઈ લેવું અથવા તો કર્મયોગ. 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 કર્મયોગ એટલે કે ભક્તિયુક્ત કર્મ કરવું, કૃષ્ણ પ્રત્યે જે આપણે કર્મ કરીએ છીએ તે. એ જે આપણે સંન્યાસ લઈને ચાલ્યા જઈએ તો ભગવાને કીધું હતું ને અર્જુનજીને કે જો કર્મેન્દ્રિયથી સંન્યાસ લેવું અને જે ઇન્દ્રિયો છે એને એના સતત ચિંતનમાં રહીએ તો પછી શું છે, તો મિથ્યાચારી કહેવાય, એને ઢોંગી કહેવાય, એવું ભગવાને કીધું હતું ને. તો એના કરતા જે કંઈ પણ આપણે કરીએ છીએ એ કૃષ્ણ પ્રત્યાર્થી કરવું, તો આવું જે કર્મ છે એ શ્રેષ્ઠ છે. પછી શ્લોક બીજામાં શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેય સકરાવુભૌ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. ભગવાનજી કહી રહ્યા છે પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું ભક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. તો ભગવાન હવે અહીંયા ભક્તિયુક્ત કર્મની વાત કહી રહ્યા છે. આગળ પણ જયારે આપણે 12મા અધ્યાયમાં આવીશું ત્યારે એ આખો અધ્યાય ભક્તિ યોગ ઉપર છે. તો ભગવાન વિસ્તારમાં બતાવવાના છે કે કઈ રીતે આપણે ભક્તિ યોગમાં આગળ વધી શકીએ. તો ભગવાન બતાવી રહ્યા છે કે ભક્તિયુક્ત કર્મ જે કંઈ પણ કરીએ છીએ એ ભક્તિયુક્ત જો કરીએ તો આવા કર્મો વધારે શ્રેષ્ઠ છે કર્મથી સંન્યાસ લેવા કરતા. તો અહીંયા તમારી સમક્ષ કોનું પિક્ચર છે? હરે કૃષ્ણ. પ્રભુપાદ. શ્રીલા પ્રભુપાદજીનો. તો પ્રભુપાદજીનો અહીંયા ઉદાહરણ આપવામાં આવેલું છે કારણ કે પ્રભુપાદજીને બધા શાસ્ત્રોનું જ્ઞાન હતું, તો એમને ખબર હતી કે આ મંત્રનું પણ જ્ઞાન હતું. તો એ જો ધારે તો વૃંદાવનમાં જઈને ત્યાં બેસી જાય અને પોતાની જે જપમાળા કરે અથવા મોટો મઠ ત્યાં બનાવી લે વૃંદાવનમાં અને ત્યાં જઈને ભગવાનના નામનું જપ કરે, એવું પણ કરી શક્યા હોત ને કર્મ સંન્યાસ. અથવા તો આપણી ત્યાં આવે, આપણે જે ભારતમાં ભગવાન કૃષ્ણ તો આપણે બધા ઓળખીએ છીએ, તો જાય છે ક્યાં? એ અમેરિકામાં, જ્યાં કોઈએ પણ ભગવાન કૃષ્ણનું બાપ દાદાએ પણ કોઈના નામ પણ સાંભળેલું ન હતું,
એ જગ્યાએ જઈને એ પણ કઈ જગ્યા ચૂઝ કરે છે? તો ન્યુયોર્ક. ન્યુયોર્ક કેવું હોય છે? તો માયાનું જે છે એ ખૂબ માયાનગરી છે, કે ત્યાં બધા માયાનું ઢગ જ છે, કે બધા માયામાં ખૂબ ફસાયેલા હોય છે, આવી જગ્યા. તો 70 વર્ષની ઉંમરે જ્યારે જલદૂત નામના જે માલ વાહક જે જહાજ હતો એમાં બેસીને જાય છે અમેરિકા સુધી છેક. આપણે તો ઇમેજિન પણ ન કરી શકીએ કે આપણા ઘરમાં કોઈ અગર વડીલ હોય તો એમને આપણે દૂર બીજા ગામમાં પણ મોકલવું હોય 70 વર્ષની ઉંમરે, તો આપણને વિચાર થાય છે. પણ એ તો એકલા ત્યાં જવા નીકળે છે, એમની પાસે પૈસા પણ હોતા નથી, ત્યાં કોની પાસે રહેશે, કોઈ વ્યવસ્થા નહોતી, તો પણ એ ફક્ત કૃષ્ણ માટે, કૃષ્ણના જ્ઞાનનો પ્રચાર કરવા માટે નીકળી જાય છે અમેરિકા જવા માટે. અને ત્યાં જઈને તો બધા માયામાં એકદમ રચ્યા પચ્યા લોકોના વચમાં જાય છે અને હરે કૃષ્ણ મહામંત્રો ત્યાં જઈને ભગવાનને પ્રાર્થના કરે છે કે મારી તો કોઈ લાયકાત નથી કે એ લોકોને હું તમારા જ્ઞાનનો પ્રચાર કરી શકું, પણ ભગવાન તમારા નામમાં ઘણી શક્તિ છે. તો ભગવાનના નામ ઉપર એમને ખૂબ વિશ્વાસ હોય છે અને બંકિમસમ પાર્કમાં જઈને 3-4 કલાક એ હરે કૃષ્ણ મહામંત્રનું સંકીર્તન કરે છે. તો ધીરે ધીરે એ જે હિપ્પીઓ છે એમનામાં શુદ્ધતા આવતી જાય છે. તો એ પણ કર્મથી સંન્યાસ લઈ શક્યા હોત ને, પણ એવું જો કરે તો આપણી સુધી પણ આ ભક્તિ ન પહોંચે. તો એમણે ચૈતન્ય મહાપ્રભુનું જે નામ સંકીર્તન યજ્ઞ હતું એનું પ્રચાર કરવાનું ચૂઝ કર્યું, તો ભક્તિયુક્ત કર્મ કરવાનું ચૂઝ કર્યું. તો આવી રીતે આપણે પણ ભક્તિયુક્ત કર્મ કરવું જોઈએ. ભગવાન અહીંયા એક જ્ઞાન આપી રહ્યા છે. તો ધર્મના 6 પ્રકારો કયા છે હવે જોઈશું. પહેલો છે કે વિધર્મ એટલે કે અધર્મ. બીજો છે પરાધર્મ, ધાર્મિક સિદ્ધાંતો જેના માટે અયોગ્ય છે. ત્રીજો છે ઉપધર્મ, અન્યને ભૌતિક રીતે મદદ કરવી, એ ઉપધર્મ છે. ચલાધર્મ એટલે કે છેતરપિંડી ધર્મ, જેવી રીતે શકુનીજી કરે છે ને છેતરપિંડી, એ ધર્મ છે ચલાધર્મ. ધર્મ આભાસ, દંભી ધર્મ, સિદ્ધાંતો જે ધાર્મિક દેખાય છે પણ નથી. પછી છે પરોધર્મ, જે સૌથી ઉત્કૃષ્ટ છે એ છે પરોધર્મ, આત્માનો શાશ્વત ધર્મ. આ 6 પ્રકારના ધર્મ છે. હવે તમે મને જણાવો કે તમે બધાએ પણ સાંભળેલું હશે કે માનવ સેવા એ જ માધવ સેવા છે. તો તમે મને જણાવો કે બંને સમાન છે? હરે કૃષ્ણ. માનવ સેવા માધવ સેવા છે? ના. ઓકે, તમને નથી. બધાને શું લાગે છે? બધા શેર કરો પોતપોતાનું. ઈલા માતાજી, ધરા માતાજી, ખુશી માતાજી, મહેન્દ્ર પ્રભુજી. ના. માનવ સેવા એ માધવ સેવા નથી. હવે એનાથી રિલેટેડ એને હજી સારી રીતે સમજવા માટે આપણે એક ઘટના લઈશું. શ્રીમદ ભાગવતમની આ ઘટના છે. ભાગવતમાં ખૂબ ડિટેલમાં આ ઘટના આવે છે, આપણે અહીંયા શોર્ટમાં લેવાની કોશિશ કરીશું. તો રાજા નૃગની એ ઘટના છે. નૃગ નામના રાજા હોય છે, ખૂબ જ એ સમૃદ્ધ રાજા હોય છે. તો એટલી એમની પાસે એટલો ધન વૈભવ સમૃદ્ધિ હોય છે, તો એમને એવું થાય છે કે આ જન્મમાં તો હું એટલો મોટો રાજા છું, મારી પાસે બધું જ વ્યવસ્થા છે, પણ નેક્સ્ટ બર્થમાં મારી સાથે શું થશે? મારી પાસે હું રાજા હોઈશ કે નહીં? મારી પાસે બધું આવી વ્યવસ્થિત સુવિધા હશે કે નહીં? તો એના માટે શું ડિસાઈડ કરે છે કે અગલા જન્મમાં પણ મને બધું મળી રહે, મારી સાથે બધું સારું સારું થાય, એટલા માટે એ ડિસાઈડ કરે છે કે આ જન્મમાં ખૂબ હું દાન પુણ્ય કરીશ. તો એ રોજ સવારે એમનો નિયમ હોય છે કે રોજ સવારે એ બ્રાહ્મણોને ગાયોનું દાન આપે, 1 લાખ ગાયોનું દાન આપે. તો ગાયો કેવી દાનમાં આપે છે કે જે સોનાના શિંગડા એમના મઢેલા હોય છે, અને પગની નીચે જે ખરી હોય છે ને એ ચાંદીથી મળેલી હોય છે, અને ખૂબ રેશમી વસ્ત્રોથી શણગારેલી, એવી સોનાના આભૂષણોથી શણગારેલી એવી 1 લાખ ગાયોનું રોજ દાન કરે બ્રાહ્મણોને. તો આવી રીતે એક દિવસ એમણે દાન કર્યું હતું. પછી જે બ્રાહ્મણે દાન કર્યું એ બ્રાહ્મણ ઘરે જતો રહે છે પોતાની ગાયો લઈને. પણ જયારે રાત્રિ થાય છે ને ત્યારે શું થાય કે એ બ્રાહ્મણની ગાયોમાંથી એક ગાય જે છે ને ત્યાંથી પાછી આવી જાય છે, અને રાજાની જે બાકીની ગાયો હોય છે ત્યાં આવીને એ મિક્સ થઈ જાય છે રાજાની ગાયોમાં જઈને. તો બ્રાહ્મણ જોઈએ છે તો એને ખબર પડે છે કે મારી તો એક ગાય અહીંયા ઓછી છે. તો પછી શોધવા નીકળે છે, બધાને પૂછે છે કે તમે જોઈ છે મારી એક ગાય? તમને કઈ ક્યાંય દેખાય? તો પછી કોઈક એમને કહે છે કે હા, અમે જોઈ તમારી ગાય, રાજાના મહેલ તરફ ત્યાં જતી હતી. તો પછી એ રાજાની પાસે જાય છે. બીજા દિવસે જયારે સવારે ફરીથી રાજા દાન માટે તૈયારી કરે છે ત્યારે એ ત્યાં જાય છે, અને દાન ત્યાં રાજાને બીજે દિવસે દાન આપી દે છે એક બ્રાહ્મણને. તો એમાં પણ એ જે બ્રાહ્મણની ગાય હતી ને એ મિક્સ થયેલી, એ પણ એ દાનમાં ત્યાં જાય છે બીજા બ્રાહ્મણ પાસે. તો પછી પહેલું બ્રાહ્મણ જયારે જોઈ છે ત્યારે કહે છે કે આ તો મારી ગાય છે. તો પછી રાજા કહે છે કે હવે બ્રાહ્મણ શ્રેષ્ઠ મને ક્ષમા કરો,
મારાથી ભૂલથી તો એ દાનમાં અપાઈ ગઈ છે બીજા બ્રાહ્મણને, તો હવે તમે એમ કરો કે હું એના બદલે તમને બીજી ઘણી બધી ગાયો આપું છું દાનમાં. તો બ્રાહ્મણ કહે કે ના ના, હું કોઈ તમને લાલચી દેખાઉં છું? મને તો મારી પહેલી ગાય જે છે એ જ જોઈએ છે. તો આવી રીતે રાજા નૃગ બે બ્રાહ્મણની વચમાં ફસાઈ જાય છે, ને એક એમનાથી ભૂલ થઈ જાય છે, જેના કારણે પછી એ ખૂબ દુઃખી રહે છે, અને થોડાક સમય પાછળ એમનું મૃત્યુ થઈ જાય છે. તો મૃત્યુના પાછળ યમરાજા સમક્ષ જ્યારે એ હાજર થાય છે, ત્યારે યમરાજ એમને પૂછે છે કે તમે ને ખૂબ સારા કર્મો કર્યા છે, આખો જીવન તમે ખૂબ દાન પુણ્ય કર્યા છે, તો તમને તો સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. તો રાજા ખુશ થઈ જાય છે, પણ એક તમે ભૂલ કરી છે. તો રાજાને યાદ આવી જાય છે કે હા, પેલી ભૂલ તો થઈ હતી મારી પાસેથી, એક બ્રાહ્મણને આપેલી દાન બીજા બ્રાહ્મણને અપાઈ ગઈ હતી, તો એના કારણે તમને એક સજા ભોગવવી પડે. તો તમે હવે ડિસાઈડ કરો કે તમને પેલા સજા ભોગવવી છે અથવા તો સ્વર્ગનું સુખ ભોગવવું છે. તો નૃગ રાજા કહે છે કે એક કામ કરો, મને હું સજા ભોગવવા તૈયાર છું, જે મારી ભૂલ થઈ છે એના કારણે મને જે સજા છે એ મને આપી દો. તો યમરાજ કહે છે કે એ ભૂલના કારણે તમને ગરોળીના રૂપમાં અવતાર લેવું પડે અને હજારો વર્ષ સુધી ત્યાં રહેવું પડે, હજારો લાખો વર્ષ સુધી. તો રાજા તૈયાર થઈ જાય છે પોતાની ભૂલ ની બદલે જે સજા છે એ એક્સેપ્ટ કરવા. તો મોટી ગરોળીના રૂપમાં એ રાજા પછી તરત જ બદલાઈ જાય છે, અને દ્વારિકાની નજીકમાં એક કૂવો હોય છે, ત્યાં એ કૂવામાં તે ગરોળી બનીને ત્યાં રહે છે. પછી ઘણો સમય થઈ જાય છે. ઉત્તર રામાયણ જે છે ને એમાં પણ એ વર્ણન આવે છે કે જયારે રામ અવતારમાં ભગવાન ત્યાં આવ્યા, ત્યારે એ ગરોળીને કહે છે કે હું કૃષ્ણ અવતારમાં જયારે આવીશ ને ત્યારે તારો ઉદ્ધાર કરીશ. તો એટલે કે એટલો સમય સુધી ત્યાં ગરોળી બનીને એ કૂવામાં રહે છે. પછી કૃષ્ણ અવતારમાં એક દિવસ શું થાય છે કે પોતાના બાળકો સાથે ભગવાન જાય છે, ફરવા માટે નીકળે છે. તો આગળ દ્વારિકા નગરીથી આગળ નીકળી જાય છે, વનમાં જાય છે, ત્યારે એમના જે બાળકો હોય છે ને એમને તરસ લાગે છે. તો એ પાણી માટે ત્યારે પહેલાના જમાનામાં તો એવું નહોતું ને કે બોટલ લઈને નીકળી જાય. તો ત્યારે જે જળાશય હતા, જે સ્તોત્ર હતા જળના, એ ખૂબ શુદ્ધ હતા. તો ભગવાન જાય છે, ભગવાન પોતાના બાળકોને મોકલે છે કે ત્યાં કૂવો છે, તો ત્યાં તમે જોઈ આવો પાણી. તો કૂવામાં જયારે બાળકો એમના જોઈએ છે તો આખો સૂકો કૂવો હોય છે, કોઈ પાણી નથી હોતું, પણ એક મોટી ગરોળી એમને દેખાય છે. તો ભગવાનના જે બાળકો છે એ પણ દેવતાઓ હોય છે, અશુદ્ધ ભક્ત હોય છે, એ જ ભગવાન સાથે જયારે આવે છે અવતાર લઈને, તો ખૂબ કરુણા હોય છે એમનામાં. તો એ ટ્રાય કરે છે કે ગરોળી ત્યાં ફસાયેલી છે એ જોઈ છે જયારે એમના બાળકો, તો નીચે વેલ મૂકી અને એમનાથી રસ્સીથી એમનાથી કાઢવાની ટ્રાય કરે છે, પણ એ નીકળતી નથી. પછી જઈને પોતાના પિતાજીને કહી આવે છે, કૃષ્ણ ભગવાનને કહી આવે છે. તો કૃષ્ણ ભગવાનજી જાય છે અને જો હાથ લાંબો કરીને એ ગરોળીને જેવી રીતે સ્પર્શ કરે છે, તો પછી એ રાજા નૃગના અવતારમાં એટલે રાજાના અવતારમાં તે પોતાના રૂપમાં આવી જાય છે. પછી કૃષ્ણજી એમને પૂછે છે કે આવું કેવી રીતે થયું? તો નૃગ રાજા કહે છે કે ભગવાન તમે તો અંતર્યામી છો, તમે તો બધું જાણો છો, પણ તમે પૂછો છો તો હું તમને બતાવું કે એક સમયે ને અમારી ત્યાં મારા રાજ્યમાં થોડાક બ્રાહ્મણો આવ્યા હતા. તો એ બ્રાહ્મણોને રાધા કૃષ્ણ મંદિરનું નિર્માણ કરવું હતું, તો એના માટે દાન જોઈતું હતું. તો એમણે મને માંગણી કરી હતી દાન માટે, અને એમને શ્રીમદ ભાગવતમની અમુક પ્રતો જોઈતી હતી. તો પહેલાના જમાનામાં પ્રિન્ટિંગ પ્રેસ તો નહોતા, તો બધી પ્રતો હાથેથી લખવી પડે. તો રાજા નૃગે પોતાના જે મંત્રી હતા એમની પાસેથી પછી એ હાથેથી લખડાવીને અમુક પ્રતો એમને આપી હતી ભાગવતમની, અને રાધા કૃષ્ણ મંદિર માટે ડોનેટ કર્યું હતું. તો ત્યારે એ બ્રાહ્મણોએ એમને આશીર્વાદ આપ્યો હતો કે ભગવાનના હાથેથી, કૃષ્ણના હાથેથી તમારો ઉદ્ધાર થશે. તો આ એક પુણ્યનું કામ કર્યું હતું, જે કૃષ્ણ માટે આપણે જોયું ને અકર્મ કયું કહેવાય? તો કૃષ્ણ માટે જે કંઈ પણ કામ કરીએ છીએ આપણે એ અકર્મ કહેવાય. તો આ અકર્મના કારણે ભગવાનના હાથથી એમનો ઉદ્ધાર થાય છે. બાકી તો આપણે જોયું કે કેટલા સારા ફળદાયી પ્રવૃત્તિ જે છે ને એ હંમેશા આપણને બાંધે છે. જે પણ આપણે વિચારીએ કે આપણે ખૂબ દાન ધર્મ કરીએ. હવે આ ક્લાસ જયારે આપણે અટેન્ડ કરેલા ન હોય તો જનરલી આપણને કેવી આપણી સમજ હોય છે કે માનવ સેવા એ જ માધવ સેવા છે, કે દાન પુણ્ય કરો, ખૂબ ગરીબોને જમાડો, અને અથવા તો મંદિર માટે પણ આપણે ક્યારેક ડોનેટ કરીએ તો આપણને એના પાછળ શું આપણી મનોકામના હોય છે કે મોટા મોટા પાટિયા પર મોટા અક્ષરમાં આપણું નામ લખેલું હોવું જોઈએ. એક તો નામના માટે આપણે કરીએ જનરલી, અને બીજું એ હોય છે કે અગલા જન્મ માટે પુણ્યનું ભાતું બાંધવું છે, એટલા માટે આપણે કર્યા કરીએ છીએ. પણ બધી પ્રવૃત્તિઓ જે છે આપણે જોઈ ગયા છીએ ત્રીજા અધ્યાયમાં જ ડિટેલમાં, બધી પ્રવૃત્તિઓ આપણને બાંધે છે. કેવળ અકર્મ જે છે એનાથી આપણે બંધાતા નથી. પછી સારા કર્મ હોય તોય આપણને બાંધે, અને ખરાબ કર્મ હોય તોય આપણને બાંધે. પણ કૃષ્ણ માટે જે કંઈ પણ કરીએ છીએ એટલે અમે કહીએ છીએ કે
તમે જે કંઈ પણ કરો છો કૃષ્ણને સેન્ટરમાં મૂકીને અને કૃષ્ણ માટે કરો તો એ આપણને એ આપણો અકર્મ કહેવાય. એનાથી આપણે ક્યારે પણ બંધનમાં નથી પડતા. ત્યાગની યોગ્ય સમજણ. હવે અહીંયા ભક્તિ રસામૃત સિંધુનો એક શ્લોક અહીંયા તમારી સમક્ષ આપેલું છે, જેનો અનુવાદ આ છે. જ્યારે મુક્તિ મેળવવા માટે આતુર વ્યક્તિઓ પરમ પુરુષ ભગવાનને લગતી વસ્તુઓનો ત્યાગ કરે છે, તેમને ભૌતિક માની લે છે, ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે. કે મુક્તિ મેળવવા માટે જે આતુર છે જે વ્યક્તિઓ, તો ભગવાન માટે કે અમુક લગતી જે વસ્તુઓ છે એનો ત્યાગ કરીએ, એ જે ત્યાગ છે એ અપૂર્ણ કહેવાય છે. ભૌતિક વસ્તુઓનો ત્યાગ કરીને એને જો આપણે ત્યાગ કરીએ તો એ અપૂર્ણ છે આપણું. આપણે જોયું હતું પહેલા પણ કે પ્રભુપાદે આપણને ત્યાગની કઈ વ્યાખ્યા આપી છે કે આપણા જે ભૌતિક વસ્તુ છે એનો ત્યાગ કરવા કરતા આપણી પાસે જે કંઈ પણ છે એને કૃષ્ણની સેવામાં આપણે લગાડીએ તો એ સાચું ત્યાગ છે. તો કર્મયોગ કે કર્મ સંન્યાસ. જ્ઞેય સ નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. હવે આગળ ભગવાન કહી રહ્યા છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે, તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. પરિણામોનો ત્યાગ કરો, ક્રિયાનો નહીં. જે કંઈ પણ કર્મ છે, ભગવાન ક્યારે પણ કર્મ કરવાનો ત્યાગ કરવાનો ક્યારેય નથી કહેતા. જે નિયત ફરજ છે એ જરૂરથી આપણે બજાવવી જોઈએ. તો ભગવાન અહીં કહી રહ્યા છે કે જે ફળ છે, ફળની પ્રત્યે એના પ્રત્યે અનાસક્ત રહેવાનું છે, તો આપણે મુક્ત થઈ શકીશું. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમ યોગતઃ યોગયુક્તો મુનિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. તો જે કર્મ છે એને કેવળ કર્મનો ત્યાગ કરીને આપણે ક્યારે પણ ખુશ રહી શકતા નથી. તો આપણે ક્યારે ખુશ રહી શકીએ? જ્યારે આપણે પરમેશ્વર માટે જે કંઈ પણ કરી રહ્યા છીએ કૃષ્ણ માટે કરીએ તો જ આપણને જે છે કે આપણે ભગવાનને ત્યારે જ પ્રાપ્ત કરી શકીએ. હવે જો આ બાજુના પિક્ચરમાં તમે જોઈ શકો છો કે એક તરફ તો બતાવેલા છે કે સંન્યાસી જે કર્મ થી સંન્યાસ લઈ લે છે ફક્ત, પણ બીજા તરફ ભક્તો છે જે નિયત ફરજો નિભાવે છે અને એના સાથે સાથે ભક્તિ કરે છે. તો કોણ તમને આનંદમાં દેખાય છે? જે ભક્તો છે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે છે અને હંમેશા આનંદમાં હોય છે. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મા ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેવો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. તો જે ભક્તિભાવે કાર્ય કરે છે અને મન તથા ઇન્દ્રિયોને, હવે ભગવાન અહીંયા બતાવી રહ્યા છે કે બધાને એમ હોય ને કે મને પ્રિય બનવું છે, બધાનું પ્રિય બનવું છે. તો ભગવાન બતાવી રહ્યા છે કે કેવી રીતે કોઈનું આપણે પ્રિય બની શકીએ. તો બધાનું પ્રિય એ જ બની શકીએ જે પોતાના મન અને ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે. અને આપણને એમ થાય કે ભક્તિમય સેવામાં કોઈ પ્રવૃત્ત હોય તો આપણને એમ લાગી શકે કે બીજા જે લોકો છે એમની જેમ સામાન્ય વ્યક્તિ છે એ બધા, કારણ કે એ સામાન્ય કાર્યમાં પ્રવૃત્ત છે એવું આપણને દેખાય છે. પણ એ આપણને લાગે કે બધા કામો કરે છે પણ કર્મોથી એ ક્યારે પણ લિપ્ત થતો નથી. બ્રહ્મણ્યાધાય કર્માણિ સંગ ત્યક્ત્વા કરોતિ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. તો અહીંયા પદ્મપત્રનું ભગવાન એક્ઝામ્પલ આપી રહ્યા છે કે જે પદ્મપત્ર છે, કમળનું પત્ર છે, કેવું હોય છે કે એના ઉપર વેક્સની કોટિંગ હોય છે, જેના કારણે એના ઉપર પાણી રહી શકતું નથી. તો એ પાણીમાં રહીને પણ જળથી કેવી રીતે અસ્પૃશ્ય રહે છે, તો એવી જ રીતે જે મનુષ્ય પોતાના જે કર્મફળ છે એના પ્રત્યે અનાસક્ત રહે છે અને એ પરમેશ્વરને જો અર્પણ કરી દે તો પછી એ પણ પાપ કર્મોથી, જે કંઈ પણ પાપ કર્મ આપણાથી થઈ રહ્યા છે અથવા થયા છે, એ બધાથી અલિપ્ત રહે છે. જેવી રીતે પદ્મપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે, એવી રીતે એ મનુષ્ય જે ભક્તિમય સેવા કરે છે
જે ફળ ભગવાનને અર્પણ કરે છે એ પણ જે પાપ કર્મ છે એનાથી અલિપ્ત રહે છે. આ જગતમાં રહીને વ્યક્તિ પોતાની ફરજ કેવી રીતે નિભાવી શકે? તો આ જગતમાં રહીને આપણે કેવી રીતે પોતાની ફરજ નિભાવી શકીએ કે જે કંઈ પણ આપણે કરીએ છીએ, આપણે પહેલા જોયું હતું કે જો પ્રભુજીઓ છે તો એ જે કંઈ પણ પોતાનું જે અર્થાર્જન માટે કરે છે તો એ એમ વિચારી શકે કે હા, ભૌતિક જગત માટે મને આ કામ કરવું પડે છે, તો પોતાનું કામ સારી રીતે કરે અને એનાથી જે કંઈ પણ ફળ મળે છે એનો એક હિસ્સો ભગવાન માટે એ કાઢે, પછી પોતાના ફેમિલી માટે અથવા તો ફ્યુચર માટે કાઢે. અને જે માતાજીઓ છે એ જ્યારે પણ ભોજન બનાવે છે ત્યારે એમ વિચારીને બનાવવાનું કે એ તો હું કૃષ્ણ માટે બનાવી રહી છું, અને ભગવાનને પહેલા ભોગ અર્પણ કરવાનું અને પછી પ્રસાદ રૂપે બધાને ગ્રહણ કરવું. જ્યારે કોઈ વિદ્યાર્થી સ્ટડી કરે છે તો એને વિચારવાનું કે આ જ્ઞાન લઈને હું જે કંઈ પણ બનીશ પછી એનો ઉપયોગ જે છે એ હું કૃષ્ણ પ્રચારમાં કરીશ. આવી રીતે આપણે પોતાની ફરજ આ જગતમાં જ આપણા જે કંઈ પણ નિયત કર્મ છે એ કરવાની સાથે સાથે આપણે આવી રીતે પોતાની ફરજ કરી શકીએ છીએ. કાયેન મનસા બુદ્ધ્યા કૈવલેન્દ્રિયૈરપી યોગિના કર્મ કુર્વન્તિ સંગ ત્યક્ત્વા આત્મશુદ્ધિ. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તો યોગીજન કોને કહેવાય? ભગવાન અહીંયા બતાવી રહ્યા છે કે શરીરથી, મનથી, બુદ્ધિથી અથવા ઇન્દ્રિયોથી જે કંઈ પણ કર્મ છે તે આત્મશુદ્ધિના હેતુ માટે કરે છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે હમણાં જ આપણે જે ઉદાહરણો લીધા, આપણે કેવી રીતે ભક્તિમય સેવા કરી શકીએ. તો શ્રીલા પ્રભુપાદજી અહીંયા છે અને એમની સાથે એમના જે ડિસાઇપલ છે. જ્યારે આપણે એમની ઘટના જોઈ કે કેવી રીતે એમને સ્ટ્રગલ કર્યું હતું હિપ્પીઓના વશમાં, જે માયામાં ઓતપ્રોત હતા, પછી એના પાછળ જ્યારે એ ભારત આવે છે ત્યારે પોતાના 10,000 પોતાના શિષ્યો લઈને આવે છે. શિષ્યો પણ કેવા હતા કે પહેલા એટલા પાપ કર્મમાં રચ્યા પચ્યા હતા, પણ જ્યારે પ્રભુપાદથી દીક્ષા લે છે તો એની પાછળ એ ધોતી કુર્તા પહેરતા થઈ જાય છે, તિલક લગાવતા થઈ જાય છે, માળા પહેરતા થઈ જાય છે, અને જે કંઈ પણ પ્રભુપાદ કહે એમના શબ્દનું અક્ષરશઃ પાલન કરતા થઈ જાય છે. કે આપણે કાલના અધ્યાયમાં જોયું હતું ને કે તત્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. તો પોતાના ગુરુજી પ્રભુપાદજી માટે જે પણ આદેશ એમને આપેલું છે તે કરવા માટે તત્પર રહે છે. એવા શિષ્યો લઈને ભારત આવે છે. યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા શાંતિમાપ્નોતિ નૈષ્ટિકીમ અયુક્ત કામ કારેણ ફલે સક્તો નિપદ્યતે. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લાભ લોભી છે તે બદ્ધ થઈ જાય છે. હવે ભગવાન અહીંયા બતાવે છે કે જે કંઈ પણ આપણે પોતાની માટે કરીએ છીએ, કે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, કે જનરલી જે પણ ભોજન કરતા હોઈએ તો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, જે પણ જેમને પણ નોનવેજ ખાવાનું ખૂબ શોખ હોય એવા તો તમે આ પિક્ચરમાં જોઈ શકો છો કે પછી નેક્સ્ટ જન્મ કયું મળે તો ભૂંડળનું મળે છે. તો આવી રીતે જેવા આપણા કર્મ હોય એના અકોર્ડિંગ આપણને જન્મ મળે છે નેક્સ્ટ જન્મમાં. પણ જો આપણે જે કંઈ પણ કરીએ છીએ એ પોતાની ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે નહીં, પણ કૃષ્ણની સંતુષ્ટિ માટે કરીએ છીએ, તો એનાથી આપણે ક્યારેય પણ બદ્ધ થતા નથી, મુક્ત થઈ જઈએ છીએ. અને મુક્ત થઈને ભગવાને કાલે જ બતાવ્યું હતું ને કે ક્યાં પહોંચી શકીએ આપણે? તો ભગવાનના સનાતન ધામમાં. સર્વકર્માણિ મનસા સંન્યસ્યાસ્તે સુખમ વશી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન્ન કારયન. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે નવદ્વાર વાળા નગર એટલે કે ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. તો પોતાની જે પ્રકૃતિ છે એને વશમાં કરીને અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરીને જે આપણે ફળ પ્રત્યે હમણાં જે ભગવાને કીધું હતું એનાથી અનાસક્ત થઈએ તો નવદ્વાર પૂર્વ એટલે કે જે આપણું ભૌતિક શરીર છે. હવે તમે મને બતાવો કે કયા 9 દ્વાર છે આપણા ભૌતિક શરીરમાં? હરે કૃષ્ણ. આંખ, કાન, નાક, પછી નાકના બે, આંખ બે, પછી કાન, પછી મોઢું અને કમરથી નીચેની 2 ઇન્દ્રિય. યસ, ઉપસ્થ અને ગુદા. તો આવી રીતે 9 દ્વાર છે આપણા શરીરમાં. તો આ જે 9 દ્વાર યુક્ત જે નગરી છે એમાં આપણે સુખપૂર્વક ક્યારે રહી શકીએ? તો ભગવાન કહી રહ્યા છે કે જ્યારે આપણે કર્મોનો પરિત્યાગ
કર્મેન્દ્રિયથી નહીં, મનથી કરવાનું છે. મનથી કેવી રીતે? તો એનાથી જે પણ ફળ મળવાનું છે એના પ્રત્યે અનાસક્ત રહીને. જ્ઞાનેન તુ તદજ્ઞાનમ યેષામ નાશીતમાત્મનઃ તેષામાદિત્યવત જ્ઞાનમ પ્રકાશયતિ તત્પરમ. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે તેવી રીતે એના એ જ્ઞાનથી બધું જ પ્રકટ થઈ જાય છે. તો સૂર્ય જ્યારે આવે છે ત્યારે બધા અંધકારનો કેવી રીતે નાશ થઈ જાય છે, તો એવી જ રીતે આપણામાં જે કંઈ પણ અજ્ઞાન રૂપી અંધકાર છે એ બધું પોતાની મેળે, જ્યારે સૂર્ય આવે તો અંધકાર નષ્ટ થાય, તો જ્ઞાન રૂપી પ્રકાશ જ્યારે આપણામાં આવે ત્યારે બધું જ પોતાની મેળે પ્રકટ થઈ જાય છે. તદ્બુદ્ધ્યસ્તદાત્માન સ્તષ્ટિ સ્તન્નિષ્ઠા તત્પરાયણા ગચ્છન્ત્ય પુનરાવૃત્તિમ જ્ઞાન નિર્ધૂત કલ્મષઃ. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા અને આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. તો ભગવાન, જો અહીંયા જ્યારે પણ આપણે જોઈશું ને તો ભગવાન પોતાનામાં મન લગાવવાનું આપણને કહે છે કે બુદ્ધિ અને મન ભગવાનમાં જ્યારે આપણે લગાવીએ. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિહસ્તિની શુનિ ચૈવ શ્વપાકે ચ પંડિતા સમદર્શિનો. તો ભગવાન અહીંયા બતાવી રહ્યા છે કે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપી વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચાંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. હવે જે વિનમ્ર સાધુ છે, સાધુ કોને કહેવાય? તો ભગવાન અહીંયા બતાવે છે કે બ્રાહ્મણ હોય, ગાય હોય, હાથી હોય અથવા કૂતરો હોય અથવા તો ચાંડાળ હોય, એ બધાને સમાન દ્રષ્ટિથી જુએ છે. તો હવે તમે મને બતાવો કે બધાને સમાન દ્રષ્ટિથી જોવાનો મતલબ શું છે? કેવી રીતે સમાન દ્રષ્ટિથી જોઈ શકે બધાને? એ જે સાધુ ભગવાન જે બતાવી રહ્યા છે તો એ બધાને સમાન દ્રષ્ટિથી કઈ રીતે જોઈ શકે? સર્વમાં ઈશ્વરનો અથવા તો ભગવત ભાવનો ભાવ રાખવાથી. જી માતાજી, ખૂબ સરસ. કે બધાના હૃદયમાં આપણે જોયું હતું ને, જ્યારે આપણે ભગવાનની અનુભૂતિના 3 તબક્કા જોયા હતા, એમાં આપણે જોયું હતું કે બધા જ જીવોના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે ભગવાન બિરાજે છે. તો એ જે સાધુ છે એને ખબર છે કે બધા જે પણ જીવ માત્ર છે, ગાય હોય, હાથી હોય, કૂતરો હોય, ચાંડાળ છે અથવા બ્રાહ્મણ છે, ઉચ્ચ કુળનો છે, તો પણ એ બધામાં જોઈ શકે કે બધામાં પરમાત્મા સ્વરૂપે ભગવાન બિરાજે છે. તો એવી રીતે બધાને સમાન દ્રષ્ટિથી જોઈ શકે છે. આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ બ્રહ્મલોક પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. તો હવે કોઈ પણ એ આવો જે પુરુષ ભગવાન બતાવી રહ્યા છે કે સાધુ પુરુષ કોણ છે? તો જે બધાને સમાન દ્રષ્ટિથી જુએ છે, તો એ પોતાની ભૌતિક ઇન્દ્રિય પ્રત્યે આકૃષ્ટ થતો નથી. તો એનાથી શું થાય છે? તો એ અનંત સુખ ભોગવી શકે છે. હવે એના બાજુમાં એક એક્ઝામ્પલ આપેલું છે, એ છે હરિદાસ ઠાકોરનું. હરિદાસ ઠાકોરજી જે છે એ રોજની 192 માળા કરતા હતા. તો એક દિવસે એક ગામમાં એ જાય છે, તો પછી ત્યાંના જે લોકો હોય છે ને એનાથી ખૂબ ઈર્ષ્યા કરે છે હરિદાસ ઠાકોરથી, કારણ કે 192 રોજ માળા કરતા હતા તો બધા એમને ખૂબ માનતા હતા. તો એ શું કરે છે કે એક ગણિકાને ત્યાં મોકલે છે એમનું જે ભંગ કરવા માટે, કે એમનું જે પણ ધ્યાન કરે છે, એ માળા જપ કરે છે, તો એમનું નામ ખરાબ કરવા માટે શું કરે? ગણિકાને એમની ત્યાં મોકલે છે. પછી ગણિકા એમની ત્યાં જાય છે, તો હરિદાસ ઠાકોર જે છે એ ભગવાનના ખૂબ મોટા ભક્ત હોય છે. તો ભક્ત કેવા હોય કે ભક્ત કોઈના ઉપર પણ અહેતુકી કૃપા કરે. તો હરિદાસ ઠાકોર ત્યાં જ એક ક્ષણે એ ગણિકાને પાછા મોકલી શક્યા હોય, પણ એ શું કરે છે કે ગણિકા ઉપર કૃપા કરે છે. તો એને શું કહે કે તું થોડીક વાર વાંચજો, હમણાં હું ફ્રી થઈ જઈશ, પછી તારી જે પણ મનોકામના છે એ હું પૂરી કરી આપીશ. તો ગણિકાને ત્યાં વેઇટ કરવા માટે કહે છે અને પોતે પોતાના જે મંત્ર જાપ છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ, એ કર્યા કરે છે. તો ગણિકા ત્યાં બેસે છે, વાટ જોઈ છે. તો આખી રાત્રિ એવી જ રીતે વીતી જાય છે. તો આખી રાત્રિ એ જે હરિદાસ ઠાકોરના મોઢેથી હરે કૃષ્ણ મહામંત્રનો જપ સાંભળે છે. પછી ત્યાંથી હરિદાસ ઠાકોર કહે છે કે મને ક્ષમા કરજે, આજે તારી મનોકામના તો મેં પૂર્ણ ન કરી, પણ તું ફરીથી આવજે. તો પછી બીજા દિવસે બીજી રાત્રે ફરીથી ગણિકા ત્યાં આવે છે. પછી હરિદાસ ઠાકોર એને કહે છે કે હું મારા જપ પૂરા કરી લઉં છું, પછી આપણે જઈશું. તો એ ગણિકા ત્યાં ફરીથી વેઇટ કરે છે.
અને આખી રાત્રિ બીજી રાત્રિ પણ એ હરે કૃષ્ણ મહામંત્રનું જપ હરિદાસ ઠાકોર કર્યા કરે છે અને એ ગણિકા ત્યાં સાંભળે છે. આવી જ રીતે ત્રીજી રાત્રિ આવે છે, તો ત્રીજી રાત્રિ પણ જયારે આખી રાત્રિ થઈ જાય છે અને એ હરિદાસ ઠાકોરના મોઢેથી હરે કૃષ્ણ મહામંત્રનો જપ સાંભળે છે, તો પછી એનું પોતાનું હૃદય પરિવર્તન થાય છે. કારણ કે આપણે જોઈએ છીએ કે આ મંત્ર કેટલું શક્તિશાળી છે. જ્યારે વિદેશીઓ જે એકદમ ખૂબ એડિક્ટેડ હતા, રચ્યા પચ્યા હતા, બધા પાપ કર્મો કરતા હતા, એમનામાં એટલી શુદ્ધિ આવી ગઈ આ મંત્રને લીધે. તો આવી જ રીતે આ જે ગણિકા છે એનામાં પણ હૃદય પરિવર્તન થાય છે, એનામાં પણ શુદ્ધિ આવવા લાગે છે. અને પછી એ હરિદાસ ઠાકોર સમક્ષ હાથ જોડીને ક્ષમા માંગે છે અને બતાવે છે કે પોતે શું કામ માટે ત્યાં આવી હતી. તો પછી હરિદાસ ઠાકોર કહે છે કે હા કોઈ વાત નથી. પછી એ ગણિકા જે છે ને એનું પૂરો જીવન પરિવર્તન થઈ જાય છે, ત્યાં સાધ્વીના રૂપમાં રહેવા લાગે છે અને પછી બધા લોકો એમના દર્શન કરવા માટે ત્યાં જાય છે. તો હરે કૃષ્ણ મહામંત્રનો એટલો પ્રભાવ છે કે આપણે ઘણા બધા એવા દાખલા છે ઇતિહાસમાં અથવા તો પુરાણોમાં કે જેમાં આપણે જોઈ શકીએ કે ખૂબ કઠોર તપસ્યા કરતા આવા મહાત્માઓ હોય છે, સાધુ હોય છે, એ પણ વિચલિત થઈ જાય છે. પણ આ જે હરિદાસ ઠાકોરજી છે એ માયાદેવી જયારે એમને વિચલિત કરવા માટે આવે છે તો પણ વિચલિત થતા નથી. હરે કૃષ્ણ મહામંત્રથી એટલો એ પ્રભાવ હોય છે. તો ભક્ત આવા હોય છે કે પોતાની ઇન્દ્રિય સુખ માટે એ પ્રવૃત્ત થતા નથી, એના માટે એ જરા પણ આકૃષ્ટ થતા નથી. એ કૃષ્ણને પ્રસન્ન કરવા માટે નિયમિત કાર્ય કર્યા કરે છે. તો વિષયાસક્ત આનંદ છોડવાની શું જરૂર છે? તો વિષયાસક્ત આનંદ આપણે જો છોડીશું તો જ આપણે આ ભૌતિક જે ભવબંધન છે, આપણે જોયું ને કે ભૌતિક જગતમાં આપણે જો પોતાની જ સંતુષ્ટિ માટે કાર્ય કરતા રહીશું તો શું પરિણામ આવશે એનું? તો આપણે હંમેશા આ જન્મ મૃત્યુના જે ચક્ર છે એમાં જ આગળ અને આગળ વધતા જઈશું. તો આપણને આનાથી છૂટવું છે અને ભગવાનના સનાતન ધામમાં જે આપણું ઓરિજિનલ એડ્રેસ છે ત્યાં આપણે જવાનું છે. એટલા માટે આપણે વિષયાસક્ત આનંદને ત્યજવું જોઈએ. યેહિ સંસ્પર્શજા ભોગા દુઃખયોનય એવ તે આદ્યંતવંત કૌંતેય ન તેષુ રમતે બુધઃ. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખો ઉપભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. હવે ભગવાન અહીંયા બતાવી રહ્યા છે કે જે બુદ્ધિશાળી મનુષ્ય છે એ પોતાની ઇન્દ્રિયોની તૃપ્તિમાં ક્યારે પણ વધારે રસ લેતો નથી, કારણ કે એનાથી બંધાઈ જાય છે. તો અહીંયા તમારી સમક્ષ એક્ઝામ્પલ આપેલા છે કે હાથી જે હોય છે, હાથીને જો ફસાવવું હોય તો સામે એ વિષય આનંદમાં ખૂબ જ નિમગ્ન રહે છે. તો એની સામે જે હાથીણી હોય છે એને રાખવામાં આવે અને નીચે એક મોટો ખાડો ખોદવામાં આવે. તો હાથીણીને જયારે જોઈ છે હાથી, તો એના નજીક જવા માટે આમ ભાગે છે અને ખાડામાં પડી જાય છે. તો આવી રીતે એને બંદી બનાવવામાં આવે છે. પછી મછલી છે, મછલીને કેવી રીતે ફસાવવામાં આવે? તો એને ખાવાનો ખૂબ શોખ હોય છે, તો ખાવાની વસ્તુ કાંટામાં ફસાવીને પાણીમાં છોડવામાં આવે અને એના પ્રત્યે એટ્રેક્ટ થઈ જાય છે અને ફસાઈ જાય છે કાંટામાં. તો એવી જ રીતે અને ત્યાં લાઈટનો જે કીડો છે એ આપણે જોઈ શકીએ કે કેવો હોય છે, જે અગ્નિ પ્રત્યે અથવા તો લાઈટ પ્રત્યે કેટલો એ અટ્રેક્ટ થઈ જાય છે કે ત્યાં એને ખબર છે કે ત્યાં જઈને એની મૃત્યુ થઈ જશે, તો પણ એ ત્યાં જાય છે અને એની પછી મૃત્યુ થઈ જાય છે. એવી રીતે ભ્રમરો જે હોય છે કમલની પાસે જાય છે અને એમાં પુરાઈને પછી અંતે એની મૃત્યુ થઈ જાય છે. આવી જ રીતે આ જે વિષય પોતાના જે વિષય સુખ માટે જે કંઈ પણ કામ કરીએ, પોતાની ઇન્દ્રિય સુખ માટે જે કંઈ પણ કામ કરીએ, તો એનાથી આપણે નક્કી ફસાઈ જવાના છીએ. તો ભગવાન બતાવે છે કે બુદ્ધ એટલે કે બુદ્ધિમાન કોણ છે? જે પોતાના વિષય સુખમાં આનંદ લેતો નથી. જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના વેગોને સહન કરી શકે તથા વાસનાના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. આ જગતમાં સુખી કેવી રીતે રહી શકાય? તો ભગવાન બતાવી રહ્યા છે કે પોતાના ઇન્દ્રિયોના જે આવેગ છે એને જો સહન કરી શકે, વાસનાને ક્રોધને, એનાથી આપણું પતન થાય છે. આપણે જોયું હતું ને કેવી રીતે મનુષ્યનું પતન થાય છે. તો એ જો કરી શકે કોઈ, તો એને યોગી કહેવાય છે અને આવો જ યોગી આ જગતમાં સુખી રહી શકે છે. જે મનુષ્ય અંતર થકી સુખી છે, સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો છે અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. હવે અહીંયા ભગવાન મુક્તિ પામવાની પદ્ધતિ બતાવી રહ્યા છે.
તો શાંતિ સૂત્ર કયું છે? બધાને આમ થાય ને કે મગજની શાંતિ જોઈએ છે, એના માટે આપણે કેવા અલગ અલગ પ્રયત્નો કર્યા કરીએ કે કોઈ કહે કે મેડિટેશન કરવાનું, એ કરવાનું, તે કરવાનું, અલગ અલગ આપણે પ્રયત્ન કર્યા કરીએ, પણ શાંતિ આપણને ક્યારેય પ્રાપ્ત નથી થતી. તો હવે ભગવાનથી આપણે જાણીશું કે શાંતિ કેવી રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ. તો 5મા અધ્યાયનું જે 29મો શ્લોક છે, છેલ્લો શ્લોક છે, એને શાંતિ સૂત્ર તરીકે પણ કહેવામાં આવે છે. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. તો ભગવાન બતાવી રહ્યા છે અહીંયા કે મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર, તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. તો જ્યારે આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આવીએ છીએ, આ ભગવદ ગીતાના ક્લાસ તમે કરો, તમે પોતે ભગવદ ગીતા વાંચો, પ્રભુપાદે જે ભાવાર્થ આપેલા છે, ત્યારે આપણને ખબર પડે કે આપણને આપણું જે ઓરિજિનલ સ્વરૂપ શું છે. ચૈતન્ય મહાપ્રભુએ પણ કીધેલું છે કે જીવેર સ્વભાવ હે કૃષ્ણ નિત્ય દાસ. તો આપણું ઓરિજિનલ સ્વરૂપ છે કે આપણે બધા કૃષ્ણના દાસ છીએ. આપણને જયારે ખબર પડે કે કૃષ્ણ જ માલિક છે, બધાના સ્વામી કૃષ્ણ છે, તો આપણે જે કંઈ પણ કરીએ એ પોતાના સ્વામીને પ્રસન્ન કરવા માટે કરીએ, તો જ આપણે શાંતિ પામી શકીએ. તો ભગવાન અહીંયા બતાવી રહ્યા છે કે જેટલા પણ યજ્ઞો છે, તપશ્ચર્યા છે, તો એ બધાનો ભોગતા કોણ છે? તો ભોગવનારો કોણ છે? એ બધાનો પરમ ભોગતા ભગવાન પોતે છે, ભગવાન કૃષ્ણ પોતે છે. તો આપણને ઘણી વાર એવું થઈ શકે કે આપણે પણ ભોગતા છીએ. તો એક ઉદાહરણ સાથે આપણે સમજીએ કે આપણને ખૂબ જો કોઈ સ્વીટ ખૂબ પસંદ હોય છે, દાખલા તરીકે ગુલાબજામુન છે, તો આપણને પસંદ છે, આપણી સમક્ષ જો એક બાઉલ ભરીને ગુલાબજામુન મૂકવામાં આવે તો કેટલા ખાઈ શકીએ આપણે? હરે કૃષ્ણ, વધુમાં વધુ કેટલા ગુલાબજામુન આપણે ખાઈ શકીએ? તમે જણો. હરે કૃષ્ણ. 8-10. 8 અથવા તો 10. પછી વધારે ખાવાની આપણી કેપેસિટી હોતી નથી, ને જો આપણે ખાઈ પણ લઈએ તો અલ્ટિમેટલી આપણા માટે દુઃખનું કારણ બની રહેશે, આપણે હેરાન થઈ જઈશું. તો આપણે એટલું જ ભોગવી શકીએ છીએ, પણ ભગવાન કૃષ્ણ જે છે એ ભોગતા છે, પરમ ભોગતા છે, એ બધું ભોગવી શકે છે. આપણે ભગવાનથી ઈર્ષા કરી હતી ને કે તમે જ કેમ ભોગવો છો, અમે નહીં. તો એવી જ રીતે આપણે ભૌતિક જગતમાં આવીએ છીએ અને હેરાન થયા કરીએ છીએ. પણ આપણને જો ખબર પડે કે પરમ ભોગતા કૃષ્ણ પોતે છે, અને ભગવાન હજી એક શબ્દ અહીંયા કહી રહ્યા છે કે સુરિદમ સર્વભૂતાનમ, એટલે કે જેટલા પણ જીવભૂત છે એ બધાના સુરિદમ એટલે કે બેસ્ટ ફ્રેન્ડ કૃષ્ણ પોતે છે. તો આપણને બધાને ખબર હોય કે આપણા બધાના બેસ્ટ ફ્રેન્ડ કૃષ્ણ છે, તો આપણે શાંતિ પામી શકીએ. તો આ જે છે આ શ્લોકને શાંતિ સૂત્ર તરીકે પણ કહેવામાં આવે છે. જરૂરથી આ શ્લોક યાદ કરવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ. તો અહીંયા જો બધા ગોપ બાળો છે, ભગવાનના મિત્ર છે, એમની સાથે ભગવાન કેવી રીતે લીલાઓ કરી રહ્યા છે. તો સમસ્ત બ્રહ્માંડોના સ્વામી ભગવાન કૃષ્ણ પોતે છે. હમણાં જ ગોલોકમાં ચાર્ટમાં પણ આપણે જોયું છે. આપણને જો ખબર હોય, કૃષ્ણ સાથેનો આપણો સંબંધ ખબર હોય, તો આપણી પ્રવૃત્તિઓ એવી થાય કે આપણે જે કંઈ પણ કરીએ કૃષ્ણની પ્રસન્નતા માટે કરીએ. તો આવી જ રીતે આપણને શાંતિ પ્રાપ્ત થઈ શકે. તો અધ્યાય 5માં આપણે જોયું સંન્યાસ અથવા કર્મયોગ. સંન્યાસ અને કર્મયોગમાંથી કયું શ્રેષ્ઠ છે? તો ભગવાન બતાવી રહ્યા છે કે ભક્તિયુક્ત કર્મયોગ શ્રેષ્ઠ છે. કર્મયોગ સંન્યાસ કરતા શ્રેષ્ઠ છે. નિષ્કામ કર્મ આપણને બંધનમાંથી મુક્ત કરે છે, એ આપણને બાંધતું નથી. ફળ પ્રત્યે અનાસક્ત થઈને કર્મ કરવાનું એ આપણે નથી બાંધતો. સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ એટલે કે કૃષ્ણ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને આપણે કેવી રીતે મુક્તિ પામી શકીએ છીએ. તો અધ્યાય 5માં આપણે એ બધું જોયું છે. તો આની સાથે આપણું આજે સુંદર મજાનું 5મો અધ્યાય કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, આ અધ્યાય પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કોટી વૈષ્ણવવૃંદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન.